વિનોદ જોશીના આપને નમસ્કાર. કાવ્યારંભ પહેલાં થોડુંક પ્રાકકથન. આ કાવ્યમાં મહાભારતના ઉદ્યોગ પર્વમાં આવતા અંબોપાખ્યાનના કથાનકનો આધાર લીધો છે. પોતાના સાવકા ભાઈ વિચિત્રવીર્ય માટે કાશી નરેશની 3 કન્યાઓ ભીષ્મ દ્વારા અપહૃત થયા પછી તે પૈકીની અંબાએ પોતાના પ્રેમી શાલ્વ પાસે જવા દેવા ભીષ્મને કરેલો અનુનય, ભીષ્મની અનુજ્ઞા, શાલ્વે અંબાનો કરેલો અસ્વીકાર, તે પછી વિચિત્રવીર્યનો પણ અંબા માટેનો ઇનકાર અને છેવટે પોતાને ભીષ્મ ગ્રહણ કરે તેવો પ્રસ્તાવ મૂકતી અંબા સામે ભીષ્મે આગળ તરેલી પોતાની પ્રતિજ્ઞા, એ પછી વિષમ પરિસ્થિતિમાં મુકાયેલી અંબાએ પરશુરામ દ્વારા ભીષ્મનું વેર લેવાનો કરેલો વૃથા પ્રયત્ન, કઠોર તપશ્ચર્યાથી શંકરને પ્રસન્ન કરી પછીના જન્મે ભીષ્મને પરાજિત કરવાનું પ્રાપ્ત કરેલ વરદાન, અગ્નિપાત દ્વારા મૃત્યુ નોતરી નવા જન્મે દ્રુપદ રાજાની પુત્રી તરીકે અવતરણ, ભવિષ્યે સ્થૂણાકર્ણ યક્ષે દીધા પૌરુષથી પુરુષત્વની પ્રાપ્તિ અને શિખંડી નામથી કુરુક્ષેત્રમાં 10મા દિવસના યુદ્ધવેળા અર્જુનની આગળ ઊભા રહી બાણ વર્ષા કરી ભીષ્મનું વેર વાળ્યાની ઘટના લગભગ પ્રસિદ્ધ છે. આ ઘટનાને આધારે મારો પ્રયત્ન અહીં શિખંડી અને ભીષ્મના માનસિક સંચલનો તપાસવાનો અને તે નિમિત્તે એમના વ્યક્તિત્વના અલગ છેડા ઉકેલવાનો છે. આમ કરવા જતાં મેં પાત્રોના પરિચિત સંસ્કરણમાં નવા આરોપણ કર્યા છે. પ્રતિજ્ઞાબદ્ધ ભીષ્મના જીવનમાં કેવળ એક જ સ્ત્રી અંબા આવી હતી, જેણે સર્વથી તિરસ્કૃત થઈ છેવટે પોતાને સ્વીકારવા ભીષ્મ પાસે કામના વ્યક્ત કરી હતી. આ બનાવની એક પુરુષ તરીકે ભીષ્મ પર જે દૈહિક અને માનસિક અસર થઈ હોય તે મહાભારતકારે નહીં આલેખી હોવા છતાં નકારી ન શકાય તેવી માનવ્ય બાબત છે. પોતાની રજળપાટના કારણરૂપ ભીષ્મને પરાસ્ત કરવા માટે અંબાએ સહન કરેલી દુર્ગમ યાતનાને અત્યંત મુખર કર્યા પછી ભીષ્મ પરાજિત થયાની કોઈ અસર પણ મહાભારતકારે આલેખી નથી. વસ્તુતઃ શિખંડીનો ધ્યેય પાર પડ્યો તે વાત પૂર્વ ઘટના જોતાં નાની સૂની નથી. અપહૃત અંબાને સહન કરવી પડતી યાત્રાનું કારણ કેવળ ભીષ્મ છે. આ ઘટના પૂરતું ભીષ્મના પાત્રનું ઉર્જસ્વીપણું વિસરાઈ જાય છે અને નિર્દોષ અંબા પાસે ભીષ્મ સામાન્ય લાગે છે. આ કાવ્ય મારી આવી કેટલીક છાપના ઉદ્રેકનું પરિણામ છે. આમાંનો પ્રવક્તા મેં પોતે કલ્પેલો છે. કાવ્યનું વસ્તુ કેવળ એક રાત્રિની ઘટના છે. આ સમયગાળાની સંકલના ઉપસાવવા અને પાત્રો પરિસ્થિતિઓના તટસ્થ નિરીક્ષણનો પ્રક્ષેપ કરવા મેં એને ખપમાં લીધો છે. શિખંડી અને ભીષ્મ સાથે એનો કોઈ પ્રત્યક્ષ સંબંધ નથી. 1984માં આ કાવ્ય લખાયું. આ કાવ્યને ઉમાશંકર જોશી, ઉષ્ણસ અને ચંદ્રકાંત શેઠના પરામર્શનો લાભ મળ્યો છે. એમનો હું ઋણી છું. ગુજરાતી સાહિત્ય પરિષદના મુખપત્ર પરબમાં કાવ્યનો એક અંશ અને એતદમાં આખું કાવ્ય પ્રગટ કરવા માટે એમના તંત્રી સંપાદકો ભોળાભાઈ પટેલ, શિરીષ પંચાલ અને સુરેશ જોશીનો પણ હું આભારી છું. આ કાવ્યનું 4થી આવૃત્તિ રૂપે પુસ્તકાકારે પ્રકાશન કરનાર પ્રવીણ પ્રકાશનના ગોપાલભાઈ પટેલનો પણ હું આભારી છું. વિવિધ યુનિવર્સિટીઓના પાઠ્યક્રમમાં તેમજ કાવ્ય સંપાદનોમાં આ કૃતિને સ્થાન મળ્યું તેનો આનંદ છે. કાવ્યારંભે કવિ ભવભૂતિનો
એક શ્લોક. યે નામ કેચિદિહ ન પ્રથયન્ત્યવજ્ઞા જાનન્તિ તે કિમપી તાન પ્રતિ નૈષ યત્નઃ ઉત્પત્સ્યતેસ્તિ મમ કોપી સમાન ધર્મા કાલો હ્યયમ નિરવધિર્વિપુલાશ્ચ પૃથ્વી. દીર્ઘકાવ્ય શિખંડી, ખંડ પહેલો. પ્રવક્તા બોલે છે. વિજિત શ્લથ સૂર્યને ક્ષિતિજ દાહ દીધા પછી છકેલ અભિસારિકા સમ પરિસરે ચંદ્રિકા. પ્રશાંત નભમાં પડી કણસતી હજી ક્યાંક લૂ ઝબૂક હસી તારિકા ઘન વિભીષિકા ચીરતી. ઝાંખા અંધારા થકી આર પાર બીતાં બીતાં બાર જોયું ઉલુકે નક્ષત્રોની ગુંજતી શી સિતાર ઘેરાતી ચોપાસ ગ્લાની વિલોકે. કુરુક્ષેત્રે પડી આજ કાળ રાત્રિ કરાલ છે થયો પૂરો સદસદના સંગ્રામે દસમો દિન. શરશૈયા પરે સૂતા મરણાસન્ન ભીષ્મને શિખંડી દૂરથી જોતો ઝીણું ઝીણું રહ્યો હસી. પરમ મુદિત ચિત્તે શ્વાસ ઊંડા ભરે છે. નિરવધિ સુખ એના નેત્રમાં તરવરે છે. મહાવિનાશ બાદ આજ છે શિખંડીને અપૂર્વ પર્વ. ભીષ્મ કાળઝાળ ગ્રીષ્મશો દઝાડતો પ્રપાત અંગ અંગમાં અસંખ્ય બાણનો લઈ પડ્યા આર્ત વેદના થકી જ ત્રસ્ત. છે ન ક્યાંય આસપાસ કૌરવેન્દ્ર એ વિલોકવા. સમસ્ત ક્ષેત્ર માત્ર એકલાપણા થકી જ ગ્રસ્ત. ભીષ્મ શાંતનું તનુ મહારથી કરાંજતા પડ્યા પ્રમત્ત ચિત્ત કાકવત. ટમક ટમક ટાંક્યા તારલાથી મઢેલું ફરર ફરકતું આકાશનું વસ્ત્ર ઘેલું. મધુરતમ હવાની લહેરખી મંદ મંદ મૃદુલ હૃદ શિખંડી ઝીલતો સ્પંદ સ્પંદ. પ્રગાઢ કુરુક્ષેત્ર આ રુધિરસિક્ત ઘોરે ક્વચિત ઉલૂક વળી સંગ દે કણસતાજ ગાંગેયને. શિખંડી હળુ માંડતો ડગ ફરે શું ઉન્માદથી સુતુષ્ટ શુચિ ચંદ્રિકા અભિસરે તમિસ્રો હણી. પરમ મુદિત ચિત્તે શ્વાસ ઊંડા ભરે છે. નિરવધિ સુખ એના નેત્રમાં તરવરે છે. ઓચિંતાનું અરે એ દ્રુતગતિ રથના ચક્રથી ઉદ્ભવેલી ધૂળેટાઈ છતાંય જળહળ થતી કો વીથિકા ઉપરેથી લીધી ભીષ્મે ઉપાડી ત્રણ ત્રણ તનયા કાશી રાજેન્દ્રની એ આવી ઊભું સ્મૃતિમાં. અકળ પડળ શા ખેસવે છે શિખંડી. હવે શિખંડી બોલે છે. ન હું શિખંડી, હું સૌભરાજવી કુમાર શાલ્વને ચિત્તથી વરી ચૂકી હતી કદા એ જ કન્યકા. જાણું છું ભીષ્મ, જાણું છું તમારા કર્મની ગતિ. તમે જ્ઞાત છો એ હું અંબા કાશી નરેશની. હતી નર્તંતી હું સરિત ઉદધી પાસ ધસતી. હતી કૂણી વલ્લી તરુથળ વીટાવા તલસતી.
અતિ જ્યોત્સ્ના ઝીણી ઝલમલ હવામાં પ્રસરતી હતી મુગ્ધા મેઘા ઝરમર ઝૂકી જઈ વરસતી. હોત હું સરિત, હોત વલ્લી હું, હોત જ્યોત્સ્નિકા હું, હોત વાદળી, હોત શાલ્વની જ હું સમર્પિતા. છું ગ્રીષ્મમાં દધખતી મરુભૂમિ આજે, છું શુષ્ક ઉર્વ લયલુપ્ત વિવિક્ત વંધ્ય, છું સ્વપ્ન શૂન્ય તરસી અનિમેષ રાત્રિ, છું એ જ ઊષર જુઓ નખશીખ અંબા. સુમિત શાલ્વ અરે પ્રિય સાંભળે, સુણ પિતામહ પામર આજ શા તરફડે શતકોટિ વ્રણો થકી રુધિર, ના મમ શાપ જ નીંગળે. ઉત્તુંગ હર્મ્ય અતિભવ્ય તણી સુરમ્ય અટ્ટાલિકા થકી તને વરમાળ ફેંકી, ધાર્યું હતું મધુ નિમજ્જન હંસિકાનું, ખૂંપી અરે અધમ ભીષ્મતણા જ પંકે. શુભાંગ સૌભાગ્યથી થાય ચિહ્નિત બે પંખુડીઓ અવગુંઠને મૃદુ, હસે સમેટાઉં સલજ્જ ત્યાં અરે તડાક તૂટી મુજ ભાગ્ય આરસી. છટકવા તફડી સપડાઈને શિથિલ તોય ન બંધન થાય એ, રથગતિ દ્રુત અશ્વહણેણતા સતત મૂર્છિત હું અબળા હતી. પ્રત્યગ્ર પ્રાવૃષ છતાં ઘનઘોર શુષ્ક, નક્ષત્ર શ્રેણી ઝબકી થઈ છિન્ન ભિન્ન, મંજૂલ શર્વરીય ક્લાંતજ કાંતિલુપ્તા, ડોલ્યું પ્રસૂન પણ રે મરડાઈ ગ્રીવા. ચૂંથાયેલી તરફડતી કો પંખીણી હોઉં એવી, ઉદ્ભ્રાંતા વિશ્લથ વિવશ અક્રાંત હાંફી જઈને, ફીણોટાતી રહી અતલમાં ઓગળ્યા આર્તનાદો. હા ધિક હું પ્રચ્યુત અપહૃતા, તાહરી દત્તચિત્તા. અભાગી હું અરે સ્વપ્નો જ્યોતિ ઘેલી નિમીલિતા, અરે હું કેમ આવી જ તારા દ્વારે તિરસ્કૃતા. સ્વીકારે કેમ તું જાણું તારા ક્ષાત્રત્વ તેજને, સમુદ્રે ઝૂંટવું વારી પાછું શેં સરિતા બને. ઓ શાલ્વ ઉન્મૂલિત હું અવરુદ્ધ એવી, ગંતવ્યચ્યુત દીપમાલ બુઝાયેલી હું. હું સ્વપ્નની બટકણી પળ નિસ્સહાય, ભાંગી પડી ભટકતી રહી અત્ર તત્ર. પરશુરામ પરમ તપથી તે વિષમ ભીષ્મ રહ્યા અપરાજિત. કકળતી રહી હું લઈ કામના, સળગતી રહી દારુણ યાતના. ઉત્ક્ષેપાતી બધેથી વિમનસ વિવશા, ચંદ્રમૌલિક કૃપાથી પ્રાણાંતે ઉદ્ભવી હું દ્રુપદ સુતનયા રૂપ જન્માંતરે, ને આપ્યું જેને પ્રભાવી નિજ પુરુષપણું હા સ્થૂણાકર્ણ યક્ષે. એ હું શિખંડી ગત જન્મ તણી શાલ્વ તારી જ અંબા. હું પાર્થનું કવચ, હું રણ અગ્રયાયી, ને આજ ભીષ્મ મુજ સન્મુખ આતતાઈ. ઝીંકી નિખર્વ શર ચાળણી જેમ વીંધી, આકંઠ આજ પરિતૃપ્ત પ્રપૂર્ણ અંબા. જો શાલ્વ એ ભીષ્મ મહારથી આ કેવા કરાંજે અતિ વેદનાથી,
શીકાળ રાત્રિ નિજનો દુપટ્ટો અટ્ટાટ્ટહાસ્યે ફરકાવતી જો. પરિમલ અભિસારી આછો વહે લયમાં રહે પુલકિત બધાં ગાત્રે કેવો અડી શુચિરેલતો. ત્રમ ત્રમ થતું બોલી ઉઠે જરા તમરું વળી પલકભરમાં કોઈ ઉલ્કા ખરે નિરખી રહું. શાતા પ્રગાઢ અભિલિપ્ત અનુભવું છું. પામી અભિષ્ટ મૃદુપાય પરિસરું છું. ચૈતન્ય ઉત્પ્લવિત આજ અતંત્ર કેવું. નર્તંત કો ઝરણ હોય ઉપત્યકાનું. જાણું છું ભીષ્મ, જાણું છું તમારા કર્મની ગતિ. શિખંડી આજ હું, ના એ અંબા કાશી નરેશની. શમ્યા આકર્ણ પ્રત્યંચાના ટંકારો ભયાનક. થયું મારું શિખંડિત્વ જાણે આજે જ સાર્થક. પ્રવક્તા બોલે છે. ધીમે ધીમે ડગભરી શિખંડી ફરે આમ તેમ. ધીમે ધીમે પ્રહર પણ ચાલી રહ્યો રાતનો આ. થાકી પાકી રણભૂમિ પ્રસુપ્તા ક્વચિત કોઈ તારો. મધ્યાકાશે કરી ઉઝરડો ક્યાંક જાતો લપાઈ. રુધિરનો પટ રક્તિમ ખૂંદતો. ડગ સગર્વ પ્રસન્ન ઉપાડતો. રઝળતાં મળદાં ટપતો જતો. સમીપ ભીષ્મ તણી જઈને ઊભો. પરમ મુદિત ચિત્તે શ્વાસ ઊંડા ભરે છે. નિરવધિ સુખ એના નેત્રમાં તરવરે છે. રણઝણ થતી નક્ષત્રોની સિતાર સુમંદશી. મધુમય હવા ઝીણું ઝીણું મૃદુ મલકી રહી. સમય શ્વસીને વારે વારે જતો પડખું ફરી. અરવ ગતિથી ઝાંખી પાંખી રહી રજની સરી. શરાવલી ગ્રસ્ત શરીર સૂતું. ભૂમિ થકી ઊર્ધ્વ મનોભિરામ. ઊના રુધિરે વ્રણકોટી દૂજે. ઢળી પડ્યાં છે શ્લથ બેઉ પોપચાં. નિકટથી મરણોન્મુખ ભીષ્મને નિરખતો પળવાર ઝળુંબીને. કંઈ અકથ્ય શિખંડી અનુભવે. પલકમાં ગત જન્મ સ્મરી રહે. આપન્ન સદ્ય પર નિર્વૃત્તિ એ ઊભો છે આસન્ન કાળ મરણોન્મુખ ભીષ્મ પાસે. પ્રાપ્તવ્ય સંચિત છતાં મનમાં ન જાણે. નિર્વેદ શો પ્રસરવા અણજાણ લાગે. દીર્ઘકાવ્ય શિખંડી ખંડ બીજો. પ્રવક્તા બોલે છે. ક્ષણ પછી ક્ષણના સ્તર ઉદ્ભવે. સમય પિંડ અખંડ જતો વધે. ભીષણ યુદ્ધ પછી અવસાદમાં વ્યથિત શા મરણોન્મુખ ભીષ્મ હા. ધવલ મસૃણ શ્મશ્રુ નાભિપર્યંત દીર્ઘ. જગ જગ દ્યુતિવંતા બ્રહ્મચર્યે જ ગાત્રો. બૃહદ ફલક સ્કંધો સુપ્ત આજાન બાહુ. નિમિલિત દૃગ બેઉ ભીતરે દૂર જોતાં. અકિંચન પરાસ્ત દેહ શ્વસતો સ્વકર્મો સ્મરી. અતીત તણી આવજા સતત વ્યગ્રચિત્તે થતી. ઈષત ક્ષત જીવિતનું સ્મરણ માત્ર શું પીડતું. ઉઘાડી ઘડી મૃત્યુદ્વાર વળતી પળે ભીડતું.
ખળબળે અવિરામ અશાતના, પળપળે પ્રસરી રહી યાતના, સહજ સહેજ ખુલે હળુ પોપચાં, તહીં શિખંડી જ સન્મુખ દીસતો. ઝલમલ થતો આછો વાયુ ઘડીભર સૂસવે, ઉડુગણ તણી આંખો થાતી અવાચક, રાત્રિએ લપસતી જતી જાણે એવી ત્વરાથી રહે ધસી, ક્ષણ પછી ક્ષણો વીતે તેનું છતાં નહીં ભાન ત્યાં. અશ્રુબિંદુ છલછલી જતાં લોચને જોત જોતાં, સામે ઊભો અપલક શિખંડી વિલોકે વિહાસી, નક્ષત્રોથી અવિદિત ઝરે રાગિણી શી પ્રફુલ્લ, નાતી એમાં મદભર અનાવૃત કંઈ લે રખીયો. અવશ ભીષ્મ વિષણ વિષાદના પડળગ્રસ્ત હૃદય પરિદેવના, નિકટ જોઈ શિખંડી વિહાસતો, અનુભવે ક્ષણમાં શીય વેદના. નેત્રો સદ્ય પીડાય ક્લાંત હૃદયે અક્ષુણ્ણ જાગે સ્મૃતિ, ને ગાંગેય અતીત ઉત્ખનનમાં ડૂબે પ્રવેગે કરી. આવે એ ક્ષણ યાદ, એ અપહૃતા અંબાજ અસ્વીકૃતા ને ઉન્મૂલિત છેવટે વદી હતી. ભીષ્મ ગ્રહો હે મને, સડસડાટ પસાર થઈ જતી મૃદુલ ઝંકૃતિ સુપ્ત શરીરમાં. સ્મરણની લઈ ટેકણ લાકડી, સુદૂર ભીષ્મ સરે ભૂતકાળમાં. ભીષ્મ બોલે છે, કહી નવ શક્યો અરે કશું આજ પર્યંત હું, રહ્યો સબડતો નિગૂઢ દવમાં અભિક્ષિપ્ત હું. કહું અવ સમાપ્તિકાળ પ્રતિ જોઈ મારી ગતિ, હજી નિકટ આવ આવ પ્રિય હે શિખંડી હજી. પળનું પગલું દબાવતું પળમાં મોત અહીં પહોંચશે, ઝબકી ઝબકી ડરાવતો હમણાં કાળ અહીં ઝળુંબશે. મુજ પ્રતિ પ્રિય ઉન્નત ભ્રૂ ન થા, સજળ નેત્રમહી છલકે કથા. અતિક્રમી ન શક્યો ક્રૂર દૈવને, ન અવશક્ય જ સંઘરવી વ્યથા. ગાત્રો જાણે ભડભડ બળે સૂસવે શ્વાસ એમાં, આ શૈયામાં ટળવળવું એ શક્ય ના હાય અંબા. ધીમે ધીમે કરવત ફરે મોતની તીક્ષ્ણ કેવી, વહેરાતો હું રહું વ્યતીતના ભાર નીચે દબાઈ. પ્રદદ્ધમ નહીં પાંચજન્ય નહીં પાર્થનું ગાંડીવ, ન કોટી શર પીડતાં રુધિરસિક્ત ગાત્રોય ના. ન ચિત્ત થતું વ્યગ્ર જોઈ શતલક્ષના નાશને, પરંતુ બસ તાહરું સ્મરણ માત્ર પીડે મને. તું શાલ્વની પ્રિયતમા, તું પ્રદત્ત ચિત્તા, ગાંગેય હું અભિહિત વ્રતબદ્ધ ભીષ્મ. તું માહરી અપહૃતાય તિરસ્કૃતાય, કર્તવ્ય મૂઢ અધમાધમ હું જ હાય. શરણ અવશ ભાવે માહરું તે લહ્યું તું, રણઝણ મુજ હૈયે એ ક્ષણે કંઈ થયું તું. પલક ભર પ્રતિજ્ઞા વિસરી મુગ્ધ હૈયે, અતિશય તુજને મેં ચાહિતી રોમ રોમે. લાંબી ગ્રીવા નમાવી સરોવર જળમાં, ચીતરે હંસ લહેરો.
લજ્જા ભારે છુપાવી વદન સુકુમળું હંસિકા નાય તેમાં. એવું એવું ક્ષણાર્ધે નિમિલિત દૃગથી મેં વિલોકી જ લીધું. રોમાંચે શીત્વરાથી પ્રણય અમૃતનું સત્વ જાણી જ લીધું. રહ્યું ન કશું ભાન સાન પ્રિય ડૂબતો હું ગયો. સુણ્યો પ્રથમ પ્રેમનો સ્વર ગ્રહો મને ભીષ્મ હે. ખરે વિકલ ચિત્ત મેં ગ્રહી જ હોત અંબા તને. ચડી સ્મરણમાં અચાનક અરે પ્રતિજ્ઞા મને. અયુત યૌવન શ્રીથી રહ્યો અને મુજ પિતા સુખ કાજ દહ્યો મને. વશ કર્યો નિજ દેહ દમી દમી જીવિતમાં ન મળ્યું અદકું અમી. રથ પવન વેગે વિંઝાતો અરુદ્ધ જતો ઉડે. તરફડ થતી ઝાલીતી મેં ભુજામહી સુંદરી. પ્રથમ પરશ્યાની શિયાલિંગતી મૃદુ ઝંકૃતિ. હું મનુજ છું મારી છોડી શકું કેમ પ્રકૃતિ. દૃગ પરો વિદૃગે નવ જોયું તે. ન મુજ ભાવ કળી શકી બંધને. પ્રથમ સ્પર્શ તણી ક્ષણ એ હતી. પ્રથમ એ ક્ષણ કામ્ય તને ગણી. ઝણણ ઝાલર કોઈ ઝણેણતી પલક માત્ર સકંપ અનુભવી. સકલ ગાત્ર પ્રહર્ષિત સ્પંદને. ફરફર્યો ધ્વજ ઉત્પ્લુત સ્યંદને. તને મેં પીડી છે અવશ્ય બની ઉત્ક્રાંત તનથી. તને મેં ચાહી છે વિવશ બની ઉદ્ભ્રાંત મનથી. પ્રતિજ્ઞા સંતાપે ઘડી ઘડી ઝુરાપો પ્રણયનો. શ્વસું છું આ છેલ્લી ક્ષણ સુધી આતંક દવનો. મયંક દ્યુતિમંત હું ન કદી પૂર્ણિમાનો થયો. થયો નવ અમાસની તિમિર ઘેરી કો રાત્રિએ. અરે અધવચાળ અષ્ટમી તણો રહ્યો ચંદ્ર હું. ન શુક્લ નહીં કૃષ્ણ પૂર્ણ પદ કોઈ ના સાંપડ્યું. આપદ્ધર્મ બજાવવા ડગ ભર્યું વચ્ચે પ્રતિજ્ઞા પડી. તેને સાચવી તો તને રઝળતી રાખી જ દુર્દૈવમાં. અદ્યાપી ઝુરતો રહ્યો અહીં તહીં આક્રાંત કેવી વ્યથા. પશ્ચાતાપમહી હવે પ્રઝળતી મારી અકારી કથા. સદભાગ્ય આજ મુજ સન્મુખ તે ઊભીને. આયુધ એક પછી એક મને જ તાક્યા. એક એક બાણ તુજ ચુંબન જેમ ઝીલ્યા. એક એક ઘાવ ફૂલ જેમ પ્રપૂર્ણ ખીલ્યા. ઈચ્છા મૃત્યુ અજિત હું છતાં યાતનાગ્રસ્ત મારું. વીત્યું કેવું જીવિત સઘળું અર્થ આયુષ્યનો શું. બબ્બે જન્મો તુંય તરફડી દીપ્ત વૈરાગ્નિ મધ્યે. પામી આજે પ્રથિત પણ નિર્વેદથી આર્દ્ર છે તું. નિકટ બેસી પસાર લલાટને. દૃગ પરો વિદૃગે દુઃખ જોઈ લે. સળગતા કુરુક્ષેત્રની સાક્ષીએ. કર અનુગ્રહ શીતળતા ભર્યો. પ્રવક્તા બોલે છે, છલ છલી જતાં નેત્રે બેઠો શિખંડી સમીપમાં. નિજ કર થકી લૂછે અશ્રુ શરાધીન ભીષ્મના. વ્રણ રુધિરથી દૂજે સૂજે કશું નવ બારનું. અવ ભીતરના
ઊંડાણોમાં નિગૂઢ હતું કશું. પરમ વ્યથિત ચિત્તે શ્વાસ ઊંડા ભરે છે. નિરવધિ દુઃખ એના નેત્રમાં તરવરે છે. લચકતી ડગમાંડતી શર્વરી નભ વિશાળ પટે જતી નર્તતી મદભર્યા પદતાલ પરે થતા ઉરવિદારી વિલોપિત તારકો. સુમંદ શીળી મૃદુલેરખીમાં ક્ષણો રહી ઝૂલતી આમ તેમ. નક્ષત્ર શ્રેણી ભરી અંજલિમાં શો કાળ ઊભો અહીં અર્ઘ્ય આપવા. દીર્ઘ કાવ્ય શિખંડી ખંડ ત્રીજો. પ્રવક્તા બોલે છે. અવિરત રુજુ શાંતિ ચારે દિશે પ્રસરી રહી. સુરભિત કશું લીપે કોઈ અગમ્ય નભાશ્રિતા. અવિદિત લય રંગો વિસ્તીર્ણ આ અવકાશમાં હળુહળુ ફરે પીંછી ચિત્રો અગોચર દોરતી. વિકલ ચિત્ત વિશુદ્ધ થતું જતું છલકતું સુખ દિવ્ય સુનેત્રમાં. સજળ પક્ષ્મ પ્રકંપિત ભીષ્મના વરસતા ડુસકાય શિખંડીના. અમી ભીની દૃષ્ટિ વિનત પસવારે વ્યથિતને છલે સમ્યક શાતા પરમ સુખ ગાંગેય વદને. શિખંડી વિક્ષુબ્ધ પ્રબળતમ ભીષ્મદ્વિષ અહો હવે પશ્ચાત્તાપે વિગલિત થતાં આર્દ્ર નયનો. પ્રસન્નતા ઓગળતી હવામાં નિગૂઢ શાંતિ પ્રસરી રહી બધે. પરસ્પરાવૃત વ્યતીત વાંચી નિર્વેદમાં સંયુત બેઉ ડૂબતા. શિખંડી બોલે છે. ક્ષંતવ્ય હું તુચ્છ શિખંડી ભીષ્મ જાણ્યો તમારો નવ સ્નેહ ભાવ. દુર્દેવ પ્રેરિત પ્રમત્ત ચિત્ત કેવુંય ઉદ્ભ્રાંત હતું જ મારું. કલ્પી શકું ક્ષણ અનુભવી જે તમે એ. હું કામ્ય તોય નવગ્રાહ્ય પરિસ્થિતિ એ. રે ધન્ય હું પલક માત્ર અનુગ્રહેથી સ્નેહાર્દ્ર દૃષ્ટિ અભિષિક્ત થઈ તમારી. જગત વંદ્ય પિતામહ ભીષ્મની કૃપણપાત્ર મને મળી ચાહના. વિરલ એ ક્ષણ જીવિતની હતી રજળપાટ વૃથા કરી મેં અતિ. ક્ષમસ્વ હે ભીષ્મ શરાગ્રશાયી સ્નેહાર્દ્ર ઉષ્માથી અજાણ છે કહું. વિશુદ્ધ અદ્વેષ હવે પ્રફુલ્લ સૌહાર્દ મંડિત પ્રસન્ન ચિત્ત છું. પણ અકળ કોઈ ઊંડાણે વિરક્તિ અનુભવું. સુખ દુઃખ મહી પ્રક્ષેપાતો અશક્ત મને લહું. વિતથ સઘળું લાગે ઐશ્વર્ય જીવિતનું મને અવશ્ય સ્થિતિમાં વીંઝાવાનું અતંત્ર અહીં બને. દ્રુત વિલંબિત જીવિતની ગતિ નિયતિગ્રસ્ત ક્ષણોમહી ઝૂલતી. નિજ પ્રતિ ન સ્વયં અધિકૃત હું નહીં જ અન્ય તથા અધિકારમાં. પડે જન્મવું અહીં અધીન દૈવ નિર્મિતિને. જીવિત અનિવાર્ય મૃત્યુલગ એય આપદ સ્થિતિ.
ધરી સમય ભાર સ્કંધ પર ભ્રાંત દોડે જવું, અલક્ષ્ય અવિરામ અર્થ નહીં કોઈ અસ્તિત્વનો. અનુભવ સઘળા વૈતથ્યમાં થાય પૂરા, ક્ષણ પછી ક્ષણ વચ્ચે સ્વપ્ન છૂટે અધૂરા. સુખ છલકતું મારા નેત્રમાં શું અપાર, અવિદિત કશું પીડે તે છતાં આર પાર. પ્રવક્તા બોલે છે, પ્રહર મંથર ગોકળ ગાયશો, સરકતો સુપ્રભાત પ્રતિ જતો. રવિદ્યુતિ પ્રમુદિત પ્રતિક્ષતી, ક્ષિતિજ ચૂપ દિશે દૃગ માંડતી. બોલી બધું ફરી શિખંડી જણાય ખિન્ન, એકાદ તારક ખરે નભ થાય છિન્ન. ઉદ્વિગ્ન વ્યગ્ર અસમાહિત ચિત્ત બેઠો, તાકી રહ્યો પરમ સંવિદ ભીષ્મ સામે. પંપાળતો ઓસરતી ક્ષપાને, ફરી રહ્યો છે કર મંદ વાયુનો. પ્રભાતની બંસરી દૂર વાગે, શો કાન માંડી અહીં કાળ સાંભળે. આ નેત્ર અસ્ખલિત ભીષ્મ શિખંડી સામે, જોતા નિગૂઢ સમભાવ થકી અપૂર્વ. પ્રજ્ઞાદ્યુતિ જળહળે દૃગમાં પ્રબુદ્ધ, આકંઠ તૃપ્ત મન સંચરતું વિશુદ્ધ. ભીષ્મ બોલે છે, ન શોક કર હે શિખંડી, બસ જે થયું તે થયું. હવે પુલક માત્ર પૂર્ણ બની પદ્મ ખીલી રહ્યું. અનર્ગળ સ્રવી ગયું વ્યતીત રુગ્ણ આ અશ્રુમાં. શમી વિષમ વિદ્વિષા ઋત જળાહળા અંતરે. અગન ઝરતો દોડી ઉત્તપ્ત કાળ ચહુ દિશે, વિષમય ફણા ફુત્કારીને ડસે અહીં ત્યાં તહીં. નહીં અકળ સૌ સંદર્ભોની પરિધિથી મુક્ત હું, વિગલિત છતાં પશ્ચાતાપે સ્વભાવથી યુક્ત હું. અતિ નિકટ તને જોઈ અનાલંબ આત્મા, મધુરતમ ક્ષણો પામ્યો જીવિતવ્યનીયા. રુધિર ટપકતો મારો વૃથા દેહ જાણે, મૃદુલ કુસુમ તલ્પા ઉપરે સુપ્ત લાગે. પરમ શાંતિ અનંત પ્રસન્નતા, અનુભવી રહ્યું અંતર માહરું. જીવિતનો ફલિતાર્થ જ આટલો, ન મહિમા અવ હોય જ અન્યથા. વિપત્તિના કારણરૂપ જ્યાં ત્યાં ભમી રહ્યો નિર્ઘૃણ કાળ કારમો. ચૈતન્યના વિસ્મયમાં નિબદ્ધ, નિશ્ચેષ્ટ નિઃશબ્દ મનુષ્ય આપણે. ન રંધ્ર પાછા વળવા મળે, કે ન અગ્રવર્તી અતિપત્તિ શક્ય. નિગૂઢ અસ્તિત્વ તણા રહસ્યે, વિમૂઢ કેવા અપદસ્થ બેઉ. સતત ઉદ્ગ્રીવ કાળ અતંત્ર શો ખડખડાટ હસે પ્રતિઘોષતો. કવચ તોડી કઠોર વિવર્તના, પ્રગટવું નહીં શક્ય અહીં કદા. વિષમ સૌ ઘટમાળ અતિક્રમી, શ્રમિત ગાત્ર લઈ વિરમી જશું. ઉતરડાય સ્તરો ક્ષણના તદા, રઝળતી બસ દંત કથા હશું. પ્રવક્તા બોલે છે, ફર ફર થતી ઉડી આવે પરોઢની ઓઢણી. ટમટમ થતા તારા જાણે રહ્યા અવ ઓગળી.
કલરવ લઈ ઉડે જાતા વિહંગ વિલોકતો પ્રહર વિલસે છેલ્લો આછો ઉજાસ પ્રસારતો. નીચે ઝૂકી શિખંડી પદરજ લઈ માથે અનુજ્ઞા ગ્રહીને જાય પાછો મૂકીને હૃદય તહીં જ પોતા તણી છાવણીમાં. સૂતાં સૂતાં હજીએ નિમિલિત દૃગથી ભીષ્મ એને વિલોકે પક્ષ્મો વિંધી પ્રવેગે સુખ છલકતું ચૂમે કુરુક્ષેત્ર ભૂમિ. રહ્યો જ 11મો દિવસ યુદ્ધનો ઉઘડી. સશસ્ત્ર રહી ગોઠવાઈ અવશિષ્ટ અક્ષૌહિણી. કૂદ્યો ત્વરિત કાળ રૂપ તહીં સૂર્ય પ્રાચી થકી. ધસ્યા વિજિગીષુ તણા વિજય ઘોષ આકાશમાં. ભીષણ દ્વંદ્વ પુનશ્ચ શરૂ થતું. ફરફરે ધ્વજ કેવળ કાળનો ક્ષિતિજ શૂન્ય મનસ્ક બની અને સતત જોઈ રહી વિનિપાતને. ધન્યવાદ.